નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હાર્દિક સર એકેડમી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે। આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરશું 10મી ઓક્ટોબરના તમામ અગત્યના કરંટ અફેર। વિડીયો શરૂ કરતા પહેલા આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો। એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં તમે આપણી કરંટ અફેરની ઈ બુક મેળવી શકો છો। આ ઉપરાંત તમે ઈ કરંટ અફેરની લેક્ચરની જે પીપીટી છે એની પીડીએફ મેળવી શકો છો, ટેક્સ્ટ સિરીઝ આપી શકો છો। કેટલા બધા ફીચર છે તમે એપ્લિકેશનમાં એક્સેસ કરી શકો છો। આવી રીતે વર્તમાન પત્રિકા પણ શરૂ કરી છે, બરાબર। આ બધું જ કન્ટેન્ટ છે આપણો ડેઈલી કરંટ અફેરનો જે 599 વાળો કોર્સ છે એની અંદર એડ કરેલું છે। તો વર્તમાન પત્રિકામાં 2 પેજની અંદર આખા દિવસના અગત્યના કરંટ અફેર સેટ કરીને દઈ દઈએ છીએ, જેની તમે પ્રિન્ટ આઉટ પણ લઈ શકો છો, બરાબર। મોસ્ટલી કોઈ પણ એપ્લિકેશન વાળા છે પ્રિન્ટ આઉટ નો ઓપ્શન નથી આપતા, પરંતુ આપણે છે તમને ઇન્ટરનલ સ્ટોરેજમાં ડાઉનલોડ કરવાનો પણ ઓપ્શન આપીએ છીએ અને તમને પ્રિન્ટ આઉટ કાઢવાનો પણ ઓપ્શન આપીએ છીએ। 2 ક્વેશ્ચન લાસ્ટ વિડીયોમાંથી તમારા માટે ક્લારી છે, ડોગરા વ્યંજન ક્લારી, એને હાલમાં જીઆઈ ટેગ મળ્યો છે, કયા રાજ્યની પ્રોડક્ટ છે, અને ભારતની પુરુષ કબડ્ડી ટીમ છે એને ફાઇનલમાં કોને હરાવીને એશિયન ગેમ્સની અંદર છે ગોલ્ડ મેડલ મેળવેલું છે। આ 2 ક્વેશ્ચન તમારા માટે છે। ક્વેશ્ચનનો આન્સર તમારે કોમેન્ટ બોક્સની અંદર લખવાનો છે। શરૂ કરી દઈએ આજના 10મી ઓક્ટોબરના કરંટ અફેર। તો સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, સેન્ટ્રલ ઝોનલ કાઉન્સિલ એની 24મી બેઠકનું આયોજન કયા સ્થળે કરવામાં આવેલું છે? તો 24મી બેઠક થઈ છે સેન્ટ્રલ ઝોનલ કાઉન્સિલ, ઓકે। આનું આયોજન શું છે? ઉત્તરાખંડની અંદર। તો આન્સર આવશે આપણો ઓપ્શન બી। તો ઓપ્શન બી કરેક્ટ આન્સર થશે। હાલમાં સેન્ટ્રલ ઝોનલ કાઉન્સિલ છે એની કેટલામી બેઠક હતી? તો કે 24મી બેઠક હતી। આયોજન ક્યાં થયું? તો કે ઉત્તરાખંડમાં આયોજન થયું, બરાબર। હવે આની અધ્યક્ષતા કોણે કરી એવું પૂછે તો આની અધ્યક્ષતા કરી આપણા ગૃહમંત્રી અમિત શાહે। અમિત શાહે આની અધ્યક્ષતા કરી હતી। આની પહેલા જ એક નોર્ધન ઝોનલ કાઉન્સિલની બેઠક થઈ હતી ઓગસ્ટ મહિનાની અંદર, એ 31મી બેઠક હતી નોર્ધન ઝોનલ કાઉન્સિલની। તો એનું આયોજન પંજાબના અમૃતસર ખાતે થયું હતું, તો એને પણ યાદ રાખીશું। નોર્ધન ઝોનલ કાઉન્સિલ ક્યાં થઈ? પંજાબના અમૃતસરમાં। અને સેન્ટ્રલ ઝોનલ કાઉન્સિલ છે, બરાબર, એની બેઠક ક્યાં થઈ? તો કે ઉત્તરાખંડમાં, બરાબર। તો આ બંને ખાસ યાદ રાખીશું। બાકી હંમેશા જે ઝોનલ કાઉન્સિલ હોય, એક જ મિનિટ, ઓકે, જેટલી પણ ઝોનલ કાઉન્સિલ હોય, ઓકે, આ બધી ઝોનલ કાઉન્સિલ જેટલી પણ હોય છે, નોર્ધન ઝોનલ કાઉન્સિલ, સેન્ટ્રલ ઝોનલ કાઉન્સિલ, ઈસ્ટર્ન ઝોનલ કાઉન્સિલ, તો બધી ટોટલ 5 ઝોનલ કાઉન્સિલ છે। તો આ 5 ઝોનલ કાઉન્સિલ છે એની અધ્યક્ષતા કોણ કરે? હંમેશા ગૃહમંત્રી કરે, બરાબર। ઝોનલ કાઉન્સિલની તમામ જે બેઠકો છે એની અધ્યક્ષતા કોણ કરે? હંમેશા ગૃહમંત્રી કરે। એટલે જેટલી પણ ઝોનલ કાઉન્સિલની બેઠકો તમે જ્યારે પણ જુઓ પરીક્ષાની અંદર કે ફલાણી ઝોનલ કાઉન્સિલની બેઠક થઈ, એની અધ્યક્ષતા કોણે કરી એવો ક્વેશ્ચન પૂછે તો એની અધ્યક્ષતા હંમેશા ગૃહમંત્રી કરતા હોય। એના ઉપાધ્યક્ષ કોણ હોય? એના ઉપાધ્યક્ષ જે તે રાજ્યમાં આયોજન થતું હોય એના મુખ્યમંત્રી, જેમ કે આ પંજાબમાં થયું હતું તો પંજાબના મુખ્યમંત્રી એના ઉપાધ્યક્ષ હોય, અહીંયા ઉત્તરાખંડમાં થયું તો ઉત્તરાખંડના મુખ્યમંત્રી છે એના ઉપાધ્યક્ષ હોય। સમજાયું? તો બસ એટલી વસ્તુ આમાંથી યાદ રાખવાની છે, બીજું કશું યાદ નથી। હા, બીજું એ યાદ રાખજો કે આ તમામ ઝોનલ કાઉન્સિલ છે એના હેડક્વાર્ટર ક્યાં આવેલ છે? જેમ કે નોર્ધન ઝોનલ કાઉન્સિલ હમણાં થઈ હતી, બરાબર, એ પંજાબમાં થઈ હતી, પણ એનું હેડક્વાર્ટર ક્યાં છે? એનું હેડક્વાર્ટર છે, બરાબર, એ અહીંયા નવી દિલ્હીમાં આવેલું છે, નોર્ધન ઝોનલ કાઉન્સિલ। સેન્ટ્રલ ઝોનલ કાઉન્સિલનું હેડક્વાર્ટર ક્યાં છે? ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં છે। ઈસ્ટર્ન ઝોનલ કાઉન્સિલનું હેડક્વાર્ટર છે એ પશ્ચિમ બંગાળના કોલકાતામાં છે। વેસ્ટર્ન ઝોનલ કાઉન્સિલનું મહારાષ્ટ્રના મુંબઈમાં છે, અને સધર્ન ઝોનલ કાઉન્સિલ છે એનું તમિલનાડુના ચેન્નાઈમાં આવેલું છે। બસ એટલા માટે યાદ રાખશો તો વાંધો નહીં હોય। હાલમાં જ કયા રાજ્યમાં આવેલા મહાબલીપુરમ શોરતટ મંદિર છે, બરાબર, એને પહેલા હરિત ઉર્જા પુરાતત્વીય સ્થળ તરીકે વિકસિત કરવામાં આવ્યું છે? તો મહાબલીપુરમ છે, બરાબર, એક સ્થળનું નામ છે, અને આ શોરતટ મંદિર ત્યાં આવ્યું છે। આ શોરતટ મંદિર છે એક વર્લ્ડ હેરિટેજ સાઇટ પણ છે, તો એ પણ આપણે યાદ રાખીશું। આ તમિલનાડુની વાત કરીએ છીએ તો આ ક્યાં આવ્યું છે, કયા રાજ્યમાં એવું પૂછ્યું છે? આ તમિલનાડુમાં આવેલું છે। હાલમાં જ આને હરિત ઉર્જા પુરાતત્વીય સ્થળ બનાવવામાં આવ્યું છે। ટોટલ 10 કિલોવોટ ક્ષમતાનો એક સોલાર પ્લાન્ટ સ્થાપવામાં આવ્યો છે આ મંદિરમાં, ઓકે। તો મહાબલીપુરમ શોર્ટકટ ક્યાં આવ્યું છે? આ તમિલનાડુની અંદર આવેલું છે। અને મહાબલીપુરમ છે એને વર્લ્ડ હેરિટેજ સાઇટ, મેં તમને કીધું કે વર્લ્ડ હેરિટેજ સાઇટ છે, અને વર્લ્ડ હેરિટેજ સાઇટનો દરજ્જો ક્યારે મળ્યો હતો? કે 1984માં। આનું નિર્માણ છે એ 8મી સદી દરમિયાન થયું છે, બરાબર, અને આ ભારતીય પલ્લવ વંશના જે રાજા છે, ઓકે, નરસિંહ વર્મન દ્વિતીય,
તો નરસિંહ વર્મન દ્વિતીય છે એમના દ્વારા આનું નિર્માણ કરવામાં આવેલું છે, એ પણ આપણે યાદ રાખશું. ક્વેશ્ચન એવું પણ પૂછાય છે કે મહાબલીપુરમના શોર્ટકટ મંદિરનું નિર્માણ કોણે કરાવેલું? પલ્લવ વંશ પૂછે તો પલ્લવ વંશ, અને કોણે કરાવ્યું રાજાનું નામ પૂછે તો નરસિંહ વર્મન બીજું. એઆઈબીડી હાલમાં જ આના નવા અધ્યક્ષ તરીકે કયા દેશને ચૂંટાઈ આવેલો? તો એઆઈબીડી નો નવો અધ્યક્ષ તરીકે હાલમાં ચૂંટણી થઈ હતી, તેમાં આપણો ભારત દેશ છે, બરાબર, એ ત્રીજી વખત ચૂંટાઈ આવ્યું છે. તો ઓપ્શન સી આપણો આન્સર થશે. હાલમાં જ એઆઈબીડી ના અધ્યક્ષ તરીકે ભારત સતત ત્રીજી વખત ચૂંટાઈ આવ્યું છે. આની પહેલા 18 થી 21 માં ચૂંટાયું હતું, એની પછી 21 થી લઈને 23 માં પણ ભારત અધ્યક્ષ તરીકે ચૂંટાયું હતું. તો આ એઆઈબીડી આપણે ક્યારના વાત કરીએ છીએ તો એઆઈબીડી નું પૂરું નામ શું છે? તો કે એશિયા પેસિફિક ઇન્સ્ટિટ્યૂટ ફોર બ્રોડકાસ્ટિંગ ડેવલપમેન્ટ, આ એનું પૂરું નામ થાય છે. આની સ્થાપના છે એ 1977 માં થઈ હતી. આનું મુખ્ય મથક મલેશિયાના કોલાલંપુરમાં આવેલું છે. તો 4-5 મુદ્દાઓ છે, આમાંથી તમારે યાદ રાખવાનું છે, આમાંથી તમારા જીપીએસસી ના ક્વેશ્ચન આવી જશે. પેલેસ્ટાઈનનું આતંકી સંગઠન છે એનું નામ છે હમાસ. એમણે કયા દેશ વિરુદ્ધ ઓપરેશન અલ અક્સા ફ્લડ શરૂ કર્યું છે? તો ઓપરેશન અલ અક્સા ફ્લડ શરૂ કર્યું છે હાલમાં જ હમાસ નામના ગ્રુપ દ્વારા ઇઝરાયલમાં. તો ઓપ્શન સી આપણો આન્સર થશે. આ હમાસ નામના ગ્રુપે 5000 મિસાઇલ છે એ ઇઝરાયલમાં છોડી. તો ઇઝરાયલે છે પણ આનો રિસ્પોન્સ આપ્યો છે. તો પેલેસ્ટાઈનનું આતંકી સંગઠન છે જેનું નામ છે હમાસ, એને ઇઝરાયલ વિરુદ્ધ છે એક ઓપરેશન કર્યું. એ ઓપરેશનનું નામ છે અલ અક્સા ફ્લડ. તો ક્વેશ્ચનમાં એવું પણ પૂછે કે આ હમાસ દ્વારા ઇઝરાયલ વિરુદ્ધ કરવામાં આવેલા ઓપરેશનનું નામ શું છે? તો અલ અક્સા ફ્લડ. ક્વેશ્ચનમાં એવું પણ પૂછે અલ અક્સા ફ્લડ કોને કર્યું હતું? તો પેલેસ્ટાઈનના આતંકી સંગઠન હમાસે. ઓકે, તો એ પણ આપણે યાદ રાખવાનું. ક્વેશ્ચનમાં એક જ વાક્યમાંથી ઘણા બધા રીતે ક્વેશ્ચન પૂછી શકાતા હોય છે, તો બધું યાદ રાખવાનું. ઓપરેશન દરમિયાન ઇઝરાયલ ઉપર કુલ 5000 મિસાઇલો છોડી. હમાસ નામના ગ્રુપે ઇઝરાયલમાં કેટલી મિસાઇલો છોડી? 5000 જેટલી મિસાઇલો છોડી. આના રિસ્પોન્સમાં ઇઝરાયલે શું કર્યું હતું કે ગાઝા પટ્ટી, અહીંયા આવી છે ગાઝા પટ્ટી, બરાબર. આ આખું ઇઝરાયલ છે. ઇઝરાયલને કયા કયા દેશની બોર્ડર અડે છે એ પણ જોઈ લેવાનું. જોર્ડનની અડે છે, આ ઉપરાંત અહીંયા ઇજિપ્તની અડે છે, સિરિયાની પણ અડે છે, લેબનોનની પણ અડે છે. જ્યારે કોઈ દેશ આવો ચર્ચામાં હોય ત્યારે એની આંતરરાષ્ટ્રીય બોર્ડર છે એને પણ ખાસ જોવાની. ક્યારેક અહીંથી પણ ક્વેશ્ચન આવતા હોય છે. યુપીએસસી માં તો આવે જ છે, જીપીએસસી માં પણ આવું પૂછવાનું છે, બરાબર. તો એટલા માટે આપણે યાદ રાખવું. ઇઝરાયલે જે આના વિરુદ્ધમાં ઓપરેશન કર્યું એ ઓપરેશનનું નામ શું છે? ઓપરેશન આયરન સ્વોર્ડ. ઇઝરાયલે આના રિસ્પોન્સમાં જે ઓપરેશન કર્યું એ ઓપરેશનનું નામ શું છે? ઓપરેશન આયરન સ્વોર્ડ, આ એનું નામ છે. બાકી થોડુંક ઇઝરાયલનું અહીંથી રિવિઝન કરાવું છું. આ પોઈન્ટથી અહીંયા આપણું ઇઝરાયલનું થોડુંક રિવિઝન શરૂ થાય છે. તો અહીંયા ભારતીય વાયુસેના છે એને ઇઝરાયલ પાસેથી એક સ્પાઇક નોન લાઇન ઓફ સાઇટ છે એન્ટી ટેન્ક ગાઇડેડ મિસાઇલ છે એ મેળવી છે. તો ભારતીય વાયુસેના એટલે કે ઇન્ડિયન એરફોર્સ હમણાં જેનો સ્થાપના દિવસ થયો 8 ઓક્ટોબરે, બરાબર. તો 91મો સ્થાપના દિવસ હતો અને પ્રયાગરાજમાં આ ઉજવેલો હતો. તો આને ઇઝરાયલ પાસેથી નોન લાઇન ઓફ સાઇટ NLOS નામની એન્ટી ટેન્ક ગાઇડેડ મિસાઇલ મેળવી છે ભારતીય વાયુસેનાએ. હાલમાં જ ઇઝરાયલ છે એને ખુફિયા ઇન્ફોર્મેશન છે એને પ્રાપ્ત કરવા માટે ઓરોન નામનો એક વિમાન છે લોન્ચ કર્યો હતો. અને એ કોણે લોન્ચ કર્યો હતો? તો કે ઇઝરાયલ લોન્ચ કર્યો હતો. પછી એક ઇઝરાયલે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ આધારિત યુદ્ધ ટેન્ક લોન્ચ કર્યું હતું. આ યુદ્ધ ટેન્કનું નામ શું આપ્યું હતું? બરાક, બરાબર. તો આ બધી વસ્તુ છે ઇઝરાયલ છે એને હમણાં જ રિસેન્ટલી કરેલી છે. હાલમાં જ મૃત્યુદંડ સામેનો વિશ્વ દિવસ એટલે કે વર્લ્ડ ડે અગેન્સ્ટ ડેથ પેનલ્ટી, આની ઉજવણી ક્યારે કરવામાં આવી હતી? તો વર્લ્ડ ડે અગેન્સ્ટ ડેથ પેનલ્ટી આ 10 ઓક્ટોબરે ઉજવાય છે. આન્સર આવશે 10 ઓક્ટોબર. તો 10 ઓક્ટોબરે વર્લ્ડ ડે અગેન્સ્ટ ડેથ પેનલ્ટી ઉજવાય. સૌથી પહેલી વખત આ 2003 માં ઉજવવામાં આવેલી હતી. 2023ની આની થીમ છે ધ ડેથ પેનલ્ટી એન્ડ ઇરિવર્સિબલ ટોર્ચર, બરાબર. ડેથ પેનલ્ટી એન્ડ ઇરિવર્સિબલ ટોર્ચર આ એની થીમ છે. બાકી વધુ માહિતી માટે છે તમે આપણી વોટ્સએપ ચેનલ જોઈન કરી શકો છો. વોટ્સએપ ચેનલની અંદર સ્ટડી રિલેટેડ કન્ટેન્ટ અને જોબ અપડેટ રિલેટેડ માહિતી મૂકવામાં આવશે. તો વોટ્સએપ ચેનલની લિંક ડિસ્ક્રિપ્શનમાં છે, ત્યાંથી તમે જોઈન કરી શકો છો. હાલમાં જ વિશ્વ મેન્ટલ હેલ્થ ડે એટલે કે વર્લ્ડ મેન્ટલ હેલ્થ ડે છે, આની ઉજવણી ક્યારે કરવામાં આવેલી હતી? ઓકે, વિશ્વ માનસિક સ્વાસ્થ્ય દિવસ એટલે કે વર્લ્ડ મેન્ટલ હેલ્થ ડે આ પણ 10 ઓક્ટોબરે ઉજવાય છે. આજે 10 ઓક્ટોબર છે, આજે છે વિશ્વ માનસિક સ્વાસ્થ્ય દિવસ. તો સૌથી પહેલી વખત છે આ દિવસ 1992માં ઉજવવામાં આવેલો હતો અને દર વર્ષે 10 ઓક્ટોબરે વિશ્વ માનસિક સ્વાસ્થ્ય દિવસ છે ઉજવવામાં આવે છે.
બરાબર. 2023ની આની થીમ શું છે? 2023ની આની થીમ છે મેન્ટલ હેલ્થ ઇઝ યુનિવર્સલ હ્યુમન રાઇટ. બરાબર. મેન્ટલ હેલ્થ ઇઝ એ યુનિવર્સલ હ્યુમન રાઇટ આ એની થીમ છે. તો આવા દિવસો છે એની થીમ છે, પરીક્ષામાં આવી શકે છે, તો આ થીમને પણ ખાસ યાદ રાખજો. રાષ્ટ્રીય ડાક દિવસ ક્યારે ઉજવાય છે? જો વર્લ્ડ પોસ્ટ ડે, બરાબર, આ આપણે જોયું તો 9 ઓક્ટોબરે. એના એક દિવસ પછી રાષ્ટ્રીય ડાક દિવસ આવે છે. એટલે ભારતમાં આપણે ડાક દિવસ ક્યારે ઉજવીએ છીએ? 10 ઓક્ટોબર, એક દિવસ પછી. બરાબર. તો વિશ્વ ડાક દિવસ 9 ઓક્ટોબરે, અને એના પછી એક દિવસ રહીને 10 ઓક્ટોબરે રાષ્ટ્રીય ડાક દિવસ. તો આ પણ 10 ઓક્ટોબરે. તો 3 અગત્યના દિવસો જોયા. બરાબર. એક તો વિશ્વ માનસિક સ્વાસ્થ્ય દિવસ, બરાબર, અને બાકી એક જોયો તો આપણે વિશ્વ માનસિક સ્વાસ્થ્ય દિવસ અને વર્લ્ડ ડે અગેન્સ્ટ ડેથ પેનલ્ટી. બરાબર. તો આ આટલા દિવસો છે આપણે આજના દિવસમાં ચર્ચા કરી. રાષ્ટ્રીય ડાક દિવસ છે દર વર્ષે 10 ઓક્ટોબરે ઉજવાય છે. એના એક દિવસ પહેલા 9 ઓક્ટોબરે વિશ્વ ડાક દિવસ વિશે. હવે આની શરૂઆત ક્યારથી થઈ? તો ભારતમાં ડાક સેવા છે એની શરૂઆત 1854માં થઈ. અને 1854માં શરૂઆત કરી કોણે? તો કે લોર્ડ ડેલહાઉસીએ. લોર્ડ ડેલહાઉસી છે, બરાબર, એણે ભારતમાં ડાક સેવાની શરૂઆત કરી. અને તમે જ્યારે પણ પોસ્ટમાં જાઓ ને ત્યારે પિનકોડ તમે જોતા હશો. બરાબર. પિનકોડ લખવાનો પણ આવતું હોય છે જ્યારે આપણે એડ્રેસ લખીએ ત્યારે. તો આ પિનકોડ સિસ્ટમ છે આની શરૂઆત ક્યારે થઈ? આની શરૂઆત થઈ 15 ઓગસ્ટ 1972. તો પિનકોડ છે કુલ 6 આંકડાનો હોય. અને આ સંચાર મંત્રાલય અંતર્ગત છે એક અધિક સચિવ હતા શ્રી રામ ભીખાજી વેલણકર. તો એમના અંતર્ગત છે આ પિનકોડની સિસ્ટમ શરૂ કરવામાં આવી હતી 15 ઓગસ્ટ 1972ના રોજ. પિનકોડ છે, તો પિનકોડનો જે સૌથી પહેલો વિસ્તાર છે, બરાબર, એ વિસ્તારને સૂચન કરે છે. સૌથી પહેલો જે પિનકોડનો અંક છે એ વિસ્તારનું સૂચન કરે છે. બીજો જે અંક છે, બરાબર, એ પેટા પ્રદેશનું સૂચન કરે છે. અને પિનકોડનો ત્રીજો જે અંક છે, બરાબર, એ જિલ્લાનું સૂચન કરે છે. તો પહેલો, બીજો, ત્રીજો છે, બરાબર, એ પહેલો અંક વિસ્તાર, બીજો અંક પેટા પ્રદેશ અને ત્રીજો છે એ જિલ્લાનું સૂચન કરે છે. અને બાકીના 3 અંકો છે એ પોસ્ટ ઓફિસ છે એનું રજૂ કરે છે. બરાબર. તો આવી રીતે આખું કુલ 6 આંકડાનો પિનકોડ બને છે, જે પોસ્ટ ઓફિસમાં હાલની તારીખમાં પણ આપણે જોઈએ છીએ. અર્થશાસ્ત્ર સાયન્સનો નોબેલ પુરસ્કાર હાલમાં કોને મળ્યો છે? તો અત્યાર સુધીના તમામે તમામ છે નોબેલ પુરસ્કારો જાહેર થઈ ગયા છે. 9 ઓક્ટોબરે આ છેલ્લો પુરસ્કાર બાકી રહ્યો, તો એ 9 ઓક્ટોબરે ગઈકાલે જાહેર થઈ ગયો. ઓકે. તો આ કોને મળ્યો છે? ક્લાઉડિયા ગોલ્ડિનને. તો ક્લાઉડિયા ગોલ્ડિન છે, બરાબર, એને અર્થશાસ્ત્ર સાયન્સનો નોબેલ પુરસ્કાર આપવામાં આવ્યો છે. નોબેલ સ્વીડિશ એકેડમી છે, બરાબર, એમના દ્વારા આ પુરસ્કાર જાહેર કરવામાં આવે છે. કોને મળ્યો આ વર્ષે? ક્લાઉડિયા ગોલ્ડિનને. કયા દેશના છે? તો કે યુએસએ, એટલે કે અમેરિકાના છે. શા માટે મળ્યો? મહિલાઓના શ્રમ બજારના પરિમાણો છે એને આપણી સમજણને આગળ વધારવા માટે આ પુરસ્કાર એમને આપવામાં આવ્યો છે. બરાબર. મહિલાઓના શ્રમ બજારના પરિમાણોની આપણી સમજણ છે એને આગળ વધારવા માટે એમને આ પુરસ્કાર આપવામાં આવ્યો છે. બરાબર. આ પુરસ્કાર છે અર્થશાસ્ત્ર સાયન્સનો નોબેલ પુરસ્કાર, એને સ્વેરીજેસ રિસ્ક બેંક પુરસ્કાર તરીકે પણ ઓળખવામાં આવે છે. આની શરૂઆત છે તમામ નોબેલ પુરસ્કારો 1901માં શરૂ થયા હતા. આ એક જ પુરસ્કાર એવો છે કે જે 1969માં, એટલે કે 1969માં શરૂ થયો હતો. રાજીવ રામ અને જો સૈલિસબરી એમને સતત 3 વખત કઈ ટુર્નામેન્ટનું ટાઇટલ જીત્યું છે? તો હાલમાં જ છે આ રાજીવ રામ અને જો સૈલિસબરી છે, બરાબર, એણે યુએસ ઓપનનું ટાઇટલ સતત 3 વખત જીત્યું છે. 21માં જીત્યું હતું, એના પછી 22માં જીત્યું અને એના પછી 23માં. તો ટોટલ 3 વખત હેટ્રિક આ મેન્સ ડબલનું એમણે ટાઇટલ જીત્યું છે. તો અહીંયા તમે જોવો છો યુએસ ઓપન ટુર્નામેન્ટ છે. આ એક ટેનિસનું ગ્રાન્ડ સ્લેમ છે, એની જ વાત થાય છે. તો યુએસ ઓપનમાં આપણે સિંગલ ટાઇટલ તો યાદ રાખ્યા હોય, પણ અહીંયા તમારે આ ડબલ ટાઇટલ પણ યાદ રાખવાનું છે, કેમ કે સતત 3 વખત જીત્યું છે. બીજું, ફાઇનલમાં જેમને હરાવ્યું છે એ બંને ભારતના ખેલાડી હતા, રોહન બોપન્ના અને મેથ્યુ એબડન. બંને ભારતના ખેલાડી હતા, એમને પરાજય આપ્યો. રાજીવ રામની વાત કરું તો એ અમેરિકાના ટેનિસ પ્લેયર છે, અને જો સૈલિસબરી છે એ યુકેના ટેનિસ પ્લેયર છે. બાકી
પુરુષ સિંગલનું ટાઇટલ નોવાક જોકોવિચે જીત્યું હતું, એ સર્બિયાના ખેલાડી છે. અને મહિલા સિંગલમાં ટાઇટલ જીત્યું હતું કોકો ગોફે, એ અમેરિકાની ટેનિસ પ્લેયર છે. ઓકે, આમણે ડેનિયલ મેદવેદેવને પરાજય આપ્યો હતો. અને એના પછી થોડાક અગત્યના વન લાઇનર ક્વેશ્ચન આજના વિડીયોની અંદર જોઈ લઈએ. તો સૌથી પહેલો ક્વેશ્ચન આજના વન લાઇનર ક્વેશ્ચનની અંદર, હાલમાં જ કયા રાજ્યની સરકાર દ્વારા મુખ્યમંત્રી લોક સેવક આરોગ્ય યોજના છે લોન્ચ કરવામાં આવી છે? મુખ્યમંત્રી લોક સેવક યોજના છે આસામની સરકારે શરૂ કરી છે. તો આન્સર આવશે આસામ. વિશ્વના સૌથી વધુ શક્તિશાળી લેઝર જેનું નામ છે વલ્કન 2020 પરિયોજના. ઓકે, એકચ્યુઅલમાં આ આખું એક પ્રોજેક્ટ છે વિશ્વનો સૌથી સારી લેઝર બનાવવાનો. તો લેઝર વલ્કન 2020 પ્રોજેક્ટ છે, આનો પ્રારંભ કયા દેશે કર્યો છે? તો આ યુકેની સરકારે આનો પ્રારંભ કર્યો છે. આન્સર આવશે યુકે. 2020 નામ શું કામ પડ્યું અહીંયા? તો 20 કિલો જૂલ આઉટપુટ સાથે 8 ઉચ્ચ ઉર્જા બીમની સાથે 20 પેટાવોટ જેટલી ઉર્જા ઉત્પન્ન કરવાની ક્ષમતા ધરાવતા લેઝર, એટલા માટે આને વલ્કન 2020 નામ આપ્યું છે પ્રોજેક્ટનું. હાલમાં જ ચર્ચામાં રહેલ રોશ હસાના આ કયા સમુદાય દ્વારા નવા વર્ષ તરીકે ઉજવવામાં આવતો એક તહેવાર છે? તો રોશ હસાના યહૂદી સમુદાય છે એ ઉજવે છે. મેઇનલી ઇઝરાયલમાં આ તહેવાર ઉજવાય છે. અને ઇઝરાયલમાં હમણાં જ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ બેન્જામિન નેતન્યાહુના પ્રધાનમંત્રી છે તો એમને શુભેચ્છા પાઠવી હતી. કઈ કંપની દ્વારા મહિલાઓ માટે પિંક બાઇક સેવાની શરૂઆત ચેન્નાઈ ખાતેથી કરવામાં આવી છે? તો રેપિડોએ આ શરૂઆત કરી છે. આ કંપની 2015માં શરૂ થઈ હતી. મુખ્ય મથક કર્ણાટકના બેંગ્લોરમાં છે. હાલમાં જ ભારતના સૌ પ્રથમ સામુદાયિક રેડિયો એનું ઉદ્ઘાટન કયા સ્થળેથી કરવામાં આવ્યું છે? આ જમ્મુ વિશ્વવિદ્યાલયમાંથી કરવામાં આવ્યું હતું. અને મનોજ સિન્હાએ એનું ઉદ્ઘાટન કર્યું હતું. હાલમાં જ વિશ્વ નિવેશક શિખર સંમેલન એટલે કે ગ્લોબલ ઇન્વેસ્ટર સમિટનું આયોજન કયા સ્થળે થયું? આ ઉત્તરાખંડમાં કરવામાં આવ્યું હતું. આન્સર આવશે ઉત્તરાખંડ. હાલમાં જ ભારતે કયા દેશમાં પોતાનો નવો દૂતાવાસ ખોલ્યો છે? તો તિમોર લેસ્ટે છે, ત્યાં ભારતે પોતાનો નવો દૂતાવાસ ખોલ્યો છે. તો આ હતા આજના 10મી ઓક્ટોબરના કરંટ અફેર. મળશું આવતીકાલે 11મી ઓક્ટોબરના કરંટ અફેર સાથે. ત્યાં સુધી રજા લેશું. આવજો, બાય બાય, ગુડ નાઇટ. થેન્ક યુ ફોર વોચિંગ હાર્દિક સર એકેડમી.